નમસ્કાર, ભાવનગર મીડિયા બ્રેકિંગ ન્યૂઝ. બનાસકાંઠા જિલ્લા પંચાયતની આજે સાધારણ સભા યોજાઈ હતી. તેમાં ભાજપ અને કોંગ્રેસના તમામ સદસ્યો સામાન્ય સભામાં હાજર રહ્યા હતા. સામાન્ય સભામાં પ્રાથમિક શાળાઓને મર્જ કરવાના મામલે ભાજપ અને કોંગ્રેસના સદસ્યો સામસામે આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ સત્તાસ્થાને છે. આજે યોજાયેલી સાધારણ સભામાં વિકાસના કામો મામલે તમામ સદસ્યો હાજર રહ્યા હતા, જેમાં જિલ્લામાં જિલ્લા પંચાયત હસ્તકના અનેક વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. જિલ્લા પંચાયત બનાસકાંઠા હસ્તકની શાળાઓના મર્જ કરવા મામલે શાસિત કોંગ્રેસ સદસ્યો દ્વારા એક ઠરાવ મંજૂર કરવામાં આવ્યો હતો, જેમાં સરકારે જે ઓછા વિદ્યાર્થીઓ વાળી શાળા છે તેને બંધ કરવાના વિરોધમાં જિલ્લા પંચાયતના સદસ્યોએ બહુમતીના જોરે સરકાર વિરુદ્ધ ઠરાવ પસાર કર્યો હતો. તે ઉપરાંત જિલ્લામાં કરોડો રૂપિયાની આવતી રેતી કપચીની ગ્રાન્ટમાંથી પણ હવે 15 લાખ રૂપિયા ગ્રાન્ટ જિલ્લા પંચાયત સદસ્યોને આપવામાં આવશે, જેથી આ નાણાં થકી સમગ્ર જિલ્લા પંચાયત સીટમાં વિકાસના કામો કરવામાં આવશે. બનાસકાંઠામાં આવેલી તમામ આંગણવાડીઓમાં સ્વચ્છ ભારત અભિયાન ફળીભૂત થાય તે માટે શૌચાલયની વ્યવસ્થા બનાસકાંઠા જિલ્લા પંચાયત પોતાના સ્વભંડોળમાંથી કરશે. શાળાઓના મર્જ મામલે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સામસામે આવ્યા હતા, પરંતુ બહુમતીના જોરે જિલ્લાની પ્રાથમિક શાળાઓ મર્જ ના થાય તે માટે કોંગ્રેસે ઠરાવ પસાર કર્યો હતો. આજની મારી એક સાધારણ સભા હતી,
એની અંદર પહેલો તો જે સરકાર શ્રી દ્વારા એક એવો નિયમ વળી કરવામાં આવે છે, એક બાજુ એ પોતે રોજગારની વાતો કરે છે અને બીજી બાજુ શાળા મર્જ કરવાની વાતો કરે છે. આના કારણે જે શિક્ષકો છે પણ બેરોજગાર છે, એની સાથે સાથે બાળકોના ભવિષ્ય પણ ના સાથે પણ ચેડા કરે એવું લાગી રહ્યું છે. કારણ કે જે તે વખતે અમારે એવો નિયમ કર્યો હતો કે 1 કિલોમીટરની અંતરે સ્કૂલો કરવામાં આવે છે અને વળી પાછો એ પોતે જ આ રીતે શિક્ષકો અને બાળકો સાથે અન્યાય કરીને વળી પાછા શાળાઓને મર્જ કરવાની વાત કરે છે. તો આ એક ઠરાવ એવો કર્યો કે આ શાળાઓ મર્જ ન થવી જોઈએ. એ સિવાય વિકાસના કામો માટે અમારા દરેક સદસ્યોને 20 લાખ રૂપિયા ફાળવવામાં આવે છે કે એમના જે તે વિસ્તારમાં વિકાસના કામો કરી શકે. એની સાથે સાથે જે આંગણવાડીઓ ચાલે છે કે જેની અંદર સ્વચ્છ ભારતની વાતો તો એ કરે છે કે સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત, પણ ઘણી ઘણી એવી આંગણવાડી એવી સ્કૂલો છે જ્યાં હજુ સુધી શૌચાલયની સુવિધાઓ નથી. તો એ શૌચાલય માટે પણ અમારા સ્વભંડોળની અંદરથી ખર્ચો કરીને જે તે જગ્યાએ શૌચાલયો નથી એ જગ્યા ઉપર શૌચાલયો કરવા. એ સિવાય કે આરોગ્યની વાત હોય તો અત્યારે દાંતા, અમીરગઢ એ સિવાય પણ એવા તાલુકાઓ છે કે જેની અંદર આરોગ્ય કેન્દ્ર સબસેન્ટર નથી. કર રૂપાંતર સ્ટેમ્પ ડ્યુટી રકમ ન ભરવાને કારણે કલેક્ટરશ્રી આની મંજૂરી આપી શકતા નથી ને જે તે વિસ્તારની અંદર આ લોકોને હાલાકી ભોગવવી પડે છે. એવી કોઈ પરિસ્થિતિ હોય કે એની સામે આ લોકોને કઈ જગ્યાએ જઈને પોતાની સારવાર કરાવી તો એ માટે કરીને કોઈ આરોગ્ય કેન્દ્ર દાતા અને અમીરગઢની અંદર નથી અને આ કર રૂપાંતર અને સ્ટેમ્પ ડ્યુટી રકમના કારણે આ ભરી શકતા નથી. તો એના માટે પણ સ્વભંડોળની અંદરથી 11 લાખ રૂપિયાનો હાલ એ જગ્યાએ અમે સ્વભંડોળની અંદર ખર્ચો ઉતાર્યો છે. અને બીજી બાજુ જ્યારે એની જે કોઈ પ્રવૃત્તિ છે એના માટે પણ આગળ જે તે કરવાનું છે એ પણ એથી કરવામાં આવશે. એ સિવાય બનાસકાંઠા જિલ્લાની અંદર એક આ ખેતી પ્રધાન દેશ છે અને આની અંદર અવારનવાર આપણે ખેડૂતોની જગ્યાએ જે આપણે ગુજરાતી ભાષામાં કહીએ છીએ કે ભાગ્ય અથવા બીજા કોઈ ભાગીદાર રાખેલા હોય તો ત્યાં એના બાળકો તે ભણી શકતા નથી. તો આ વખતે એવો પણ નિયમ કર્યો કે જે તે એ બહારના લોકો આવેલા છે એના બાળકો છે જે એનો પણ એ આંગણવાડીની અંદર સમાવેશ કરવો. એ એમની વાતો છે. બીજા ફાલતુના ખોટા ખોટા ખર્ચા થતા હોય છે અને જ્યારે વિકાસના કોઈ કામો આવે એટલે કે છે નથી, પણ આ વખતે મેં દરેક સદસ્યોને 20 લાખ રૂપિયા આપ્યા છે અને 20 લાખ રૂપિયા પ્રત્યે એમના દરેક વિસ્તારોમાં એ પોતે વિકાસના કામો કરી શકે. જિલ્લા પંચાયતના અધિકારી છે, એમની જે ચેમ્બરમાં એસી છે તેનું બિલ જિલ્લા પંચાયત ભરે છે, આપણે ત્યારે હિસાબ માંગે નહીં? એવું તો જો હજી સુધી એવું તો છે નહીં, જે કોઈ હશે એનું ચેક કરીને જોવડાવી લઈશ.